મહુવાના કતપર બંધારા પાસે પાંચ ફ્લેમિંગો મૃત હાલતમાં મળી આવતા વન વિભાગની ટીમ દોડી ગઈ હતી. પવનચક્કી મોતનું કારણ બન્યાની ચર્ચા થઈ રહી છે. મહુવાના કતપર બંધારા ઉપર કહેવાતું ભાંગલ, જ્યાં રાજ્ય પક્ષી પાંચ ફ્લેમિંગો પક્ષીના કરુણ મોત નિપજ્યા હોવાની જાણ વન વિભાગને થતાં જ સમગ્ર ટીમ ઘટના સ્થળે પહોંચી ગયેલ અને આજુબાજુના ગામ લોકોનો ધમધમાટ જોવા મળેલ અને આ પવનચક્કીનો હાલ તેઓ વિરોધ કરી રહ્યા છે કે તે આ ફ્લેમિંગો પક્ષીના મોતનું કારણ વારંવાર બને છે. હાલ RFOનો ચાર્જ સંભાળી રહેલ જીતેન્દ્ર ભેડાએ જણાવેલ કે અગાઉ પણ આવા બનાવ બનેલ છે અને આ ઘટનાની વિગત અને સચોટ માહિતી મૃત પક્ષી ફ્લેમિંગોના PM રિપોર્ટ આવ્યા બાદ જ સત્ય સુધી પહોંચી શકાશે. પૂરા આખું બંદર, કતપર, લાઇટ હાઉસ, સર્વે, મહિલાઓ અને બાળકો અને વડીલો બધાએ આ પવનચક્કી છે એના વિરોધમાં ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને PI સાહેબ, DYSP સાહેબને રૂબરૂ આવેદન પત્ર આપ્યું છે કે આ જે પવનચક્કી છે એના નુકસાનથી અમારા દરિયાઈ પટ્ટામાં જે પાણી ગળી જાય ગામમાં એવી ભીતિ છે. પછી ગામના બાળકો સૂઈ નથી શકતા, આટલો બધો ઘોંઘાટ આવે છે અને આ જે બહારથી પક્ષીઓ આવે છે એ તેમના પવનચક્કીના જે પાટિયામાં અથડાય અને એ મૃત્યુ પામે છે અને પર્યાવરણ પ્રેમીઓમાં ખૂબ નારાજગી છે. અને આ તકે સરકારશ્રી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને વિનંતી છે કે આનો કોઈ યોગ્ય રસ્તો કાઢી પવનચક્કીવાળાને અહીંથી હટાવી અને અમારી જે સુખ શાંતિ છે એની માટે અમે પલખા મારીએ છીએ.